हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। मारा किचन में तमारू स्वागत है। आज आपणे बनावीशुं काठियावाड़ी दही तीखारीनी रेसिपी, जेने वघारेलू दही पण कहेवामां आवे छे। आ खूब टेस्टी बनशे अने 5 ज मिनिटमां बनीने तैयार थई जशे। पण दही तीखारी बनावती वखते तेनो स्पाइसी मसालो केवी रीतना करवो अने सौथी अगत्यनी वस्तु ध्यानमां राखवा जेवी के दही तीखारी बनावती वखते दही क्या समये एड करवू जेथी ते पाणी जेवू ना थाय। तो रोटला थेपला साथे खावानी मजा आवे तेवी सुपर टेस्टी दही तीखारीनी रेसिपी स्टार्ट करिए। रेसिपी स्टार्ट करिए पहला जो तमने मारी रेसिपी गमती होय ने हजू सुधी चेनल ने सब्सक्राइब न करी होय तो प्लीज सब्सक्राइब करजो अने बाजुमां आपेल बेल आइकन प्रेस करजो એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલા સુપર ટેસ્ટી દહીં તીખારી બનાવવા માટે આપણે લસણની ચટણી બનાવીશું। તો લસણની ચટણીને આપણે મિક્સરમાં નથી બનાવવાની, તેને આપણે વાટીને બનાવીને તૈયાર કરીશું, એટલે દહીં તીખારીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે। 8 થી 10 કળી લસણની લેશું અને 2 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લેશું અને તેને વાટી લઈએ। તો ચટણી સરસ રીતના વટાઈને તૈયાર થઈ ગઈ છે। દહીં તીખારી બનાવવા માટે આ રીતના પાણી વગરનું દહીં હોય તેવું લેવાનું। મેં અહીંયા 1 કપ દહીં લીધું છે। એક નાની કઢાઈમાં 2 ટેબલસ્પૂન તેલ ગરમ મૂકીશું। દહીં તીખારીમાં તેલ થોડું વધારે પડતું હોય છે। તેલ હલકું ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી હિંગ અને આપણે જે લસણની ચટણી બનાવી છે તે નાખીશું। લસણની ચટણીને તેલમાં સારી રીતના મિક્સ કરી લઈએ। લસણની ચટણી જ્યારે તમે ડાયરેક્ટ તેલમાં ઉમેરતા હો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે, તેલ હલકું ગરમ હોવું જોઈએ, નહીંતર આપણી લસણની ચટણી બળી જશે। ચટણીને મિક્સ કરો ત્યારે ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની, પછી હલકું ગરમ થશે એટલે બબલ્સ આવવા લાગશે। તો આ રીતના બબલ્સ આવે એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેશું। પછી તેમાં 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને સ્વાદ અનુસાર નિમક ઉમેરીને મસાલાને સારી રીતના મિક્સ કરી લઈએ। આ સ્ટેજ ઉપર આપણી ગેસની ફ્લેમ બંધ રાખીશું। ગેસની ફ્લેમ બંધ કરીને જ દહીં ઉમેરવું। તો હવે દહીં ઉમેરી દેશું। તો આ રીતના હળવે હળવે મિક્સ કરવાનું છે, ફટાફટ નથી કરવાનું, નહીતર દહીં તીખારી પાણી જેવી થઈ જશે, આવી ઘાટી નહીં બને। તો એક જ ડાયરેક્શનમાં હલાવી લેશું। તો તૈયાર છે એકદમ ધાબા સ્ટાઇલ ટેસ્ટી દહીં તીખારી। ઉપરથી લીલા લસણના પાન અને કોથમીરથી ગાર્નિશ કરીશું। જ્યારે ઘરમાં કંઈ શાક ના હોય ત્યારે ફટાફટ દહીં તીખારી બનાવીને રોટલા ભાખરી સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે। તો જરૂર એક વખત ટ્રાય કરજો। તો સારું ખાઓ, ખુશ રહો। આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર। મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। ફરી મળીશું નવી રેસીપી સાથે। જય શ્રી કૃષ્ણ।